मिर्ची मॉर्निंग. एक आखो दिवस इलेक्ट्रिसिटी ना होय तो शू थाय? विचारो के आखो दिवस आकाश में वीजळी ना कड़ाका भड़ाका थाय पण घर में वायर में वीजळी ना होय तो शू थाय? आपणे तो टेव नथी आवुं विचारवानी. એટલે આવો કઈ ખાસ વિચાર આવે જ નહીં. હું એમ કહું કે એક અઠવાડિયું માન લો કે વીજળી નથી તો શું થાય? અરે ભાઈ, પાણી ના આવે સૌથી પહેલા તો. જેમને ત્યાં મોટરથી પાણી ખેંચીને પંપ વડે ટાંકીમાં પાણી ચડાવવામાં આવે છે એ તો બંધ થઈ જાય. ગીઝર ના ચાલે, આરો બંધ, વોટર પ્યુરિફાયર બંધ, ઇસ્ત્રી ના થાય, એસી ના ચાલે, ચાર્જર ના ચાલે, મોબાઈલ ચાર્જ ના થાય, કમ્પ્યુટર્સ બંધ, ઓફિસ બંધ, ટૂંકમાં લાઈફ આખી અસ્ત વ્યસ્ત થઈ જાય જો એક અઠવાડિયું વીજળી ના હોય તો. એકચ્યુઅલી આપણા પ્લાનિંગ પ્રમાણે કઈ ના થાય ને, આપણને જેની ટેવ પડી ગઈ હોય એ પ્રમાણે જો ના થાય તો સાહેબ આપણે ફ્રસ્ટ્રેટ થઈ જઈએ. જ્યારે પણ આપણું ગમતું કંઈ પણ ના થાય તો આપણને લાગી આવતું હોય છે, અનકમ્ફર્ટેબલ થઈ જઈએ. બહુ ઓછા એવા કિસ્સા હોય જ્યારે આપણને કાળા વાદળની રૂપેરી કોર દેખાતી હોય, સિલ્વર લાઇનિંગ ઓફ ધ ક્લાઉડ. ટૂંકમાં આ બે દિવસમાં જે વરસાદ પડ્યો, જે નવરાત્રિના રંગમાં ભંગ પડ્યો, એની બ્રાઇટર સાઈડ શું, પોઝિટિવ પાર્ટ શું આ વરસાદનું? સૌથી પહેલા તો પાસના સેટિંગ માટે કોઈનું ઓબ્લિગેશન નહીં લેવાનું. કોઈને તમારા સામેથી ફોન જ નહીં કરવો પડે કે ભાઈ પાસનું સેટિંગ કરી આપો ને. બીજું, ગરબા ના થાય, વાતો તો થાય ને. નજરથી નજર મેળવીને મોઢા મોઢ વાતો કરવી દોસ્તો સાથે એ તો એક રેર ઘટના છે. ત્રીજી વાત, ફ્લેટના ગરબામાં આ વખતે લણી ઓછી અને ગામના ગપાટા વાતોના ચટાકા વધી જશે. યાર, પોકેટ મની કેટલું બચે? ટિકટોક કે ઇન્સ્ટાગ્રામ ઉપર માત્ર સારા દેખાવા માટે થઈને જે લોકો તૈયાર થતા હોય નવરાત્રિમાં, એમનો તો ટાઈમ ને પૈસા બચે, પોકેટ મની બચે. થોડા ગરબા ટીવી પર પણ જોવાશે આ વખતે, કારણ કે દર વર્ષે મને એમ થતું હોય છે કે બધા ગરબા કરવામાં વ્યસ્ત હોય તો આ બીજા શહેરોના ટીવી પર આવતા ગરબા કોણ જોતું હશે, પણ આ વખતે જોવા મળશે. બેઝિકલી મજા કરવી હોય ને એ તો મજા કરી જ શકશે. મસ્ત તૈયાર થઈને ભેગા થઈને ક્યાં ખાવા જવાનું યાર, જલસા કરવાનું, બીજું શું. યુ આર લિસનિંગ ટુ મિર્ચી, હું છું ધ્વનિત તમારી સાથે. ગુડ મોર્નિંગ માય ડિયર.